વરાડિયાની આ બધી બફાયેલી સામગ્રી બરાબર, આ બધું વેજીટેબલ, આમાં કઈ કઈ વસ્તુની જરૂર? એક તો રીંગણા, ડુંગળી, મરચા અને બટેટા. આ બધી તમે તામઝામ જોઈને એ બધી લેડીઝ અને બચ્ચા પાર્ટીને સાચવવા માટે છે. એકચ્યુઅલી તમારા ને મારા જવા માટે તો મેઇન વસ્તુ અહીંયા છે. યસ, આપણું કાઠિયાવાડી ધમાલ રોટલો, એની સાથે આ વરાડિયું, આજે લાલ મરચું તમે જોઈ રહ્યા છો એકદમ એટીટ્યુડ સાથે રીંગણાની બાજુમાં ગોઠવાઈ ગયું છે. આ છે અહીંની 301 રૂપિયામાં અનલિમિટેડ ધમાલ. બે જાતના શાક છે, કઢી, ખીચડી, દાળ, રાઈસ, પરોઠા, રોટલા, છાશ, કટલેસ અને આ બધું. આ તો ખાલી એક નાનકડી એવી ડિશની અંદર તમને બે જાતના શાક મળે છે. બાકી તમે વિચાર કરો પંજાબી, ચાઇનીઝ એન્ડ સાઉથ ઇન્ડિયન, બાકી બધી વસ્તુ યુ કેન હેવ ઇટ ઇન 301 અને બચ્ચા પાર્ટી 180માં જમી શકે છે. વરાળિયું આપણું આમ 365 દિવસ હોય, કાયમ માટે હોય. વરાળિયું આપણું ફેમસ છે. યુટ્યુબમાં પણ તમે સર્ચ કરીને જોઈ શકો છો. વહેલી સવારે કે મોડી રાત્રે ઠંડીનો સહેજ ચમકારો લાગે ને, અને આપણા જેવા ફૂડી લોકોને તરત જ પેલું ભાણું યાદ આવી જાય કે જેમાં એક તરફ બાજરાના રોટલા પડ્યા હોય, બીજી તરફ લીલી ડુંગળી પડી હોય, લસણની ચટણી પડી હોય, પણ બાજુમાં એક બહુ મોટું બાઉલ ભરી અને વરાળિયું પડ્યું હોય, અને એમાંથી વરાળ નીકળતી હોય જોરદાર. અને મારા જેવા લોકોને તો પાછા એ બનતું કેવું હોય ને એ ખાવાની કરતાં એ જોવાની જીજીવિષા વધારે પડતી હોય. આજે આપણે આવી ગયા છીએ રાજકોટના એક એવા જ દેશી ઢાબા ઉપર, અને તમે ઢાબા ના કહી શકો કારણ કે અહીંની ધમાલ જ અલગ પ્રકારની છે. અને તમે રેસ્ટોરન્ટ કહો, પાર્ટી પ્લોટ કહો કે ઢાબા કહો, તો તમને આપશે તો એકદમ ફૂલ દેશી મોજ. અને આ છે દેશી ધમાલ. એનું વરાડિયું બહુ જ વખણાય છે, અને એ વરાડિયું ખાસ કરીને જે બનાવવાની સિસ્ટમ જે છે એ અત્યાર સુધીમાં આપણે જે વરાડિયું ટેસ્ટ કર્યું છે એના કરતાં બહુ જ કાઠિયાવાડી અને જેને કે લાલ ચટક ટાઈપનું છે. તો આપણે એ પહેલાં તો વરાળિયું બનતા જોશું, અને આ શિયાળાનું પેલું વિન્ટર વેગિન્સા ફૂડ જે આપણું દેશી છે એ ટેસ્ટ કરશું. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. તો અંદર જતાં પહેલાં હું તમને એનું એડ્રેસ સરખી રીતે સમજાવી દઉં. દેશી ધમાલ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ જે પાડ રોડ ઉપર આવેલું છે, બાલાજી પાર્ટી પ્લોટની બાજુમાં અને કૃષ્ણા પાર્ટી પ્લોટની સામે. એકચ્યુઅલી મવડી ચોકડી જે છે ત્યાંથી ઓલમોસ્ટ 2.5 કિલોમીટર જેટલો ડિસ્ટન્સ થાય છે, અને રામધણ આશ્રમથી 1.3 કિલોમીટર જેટલું ડિસ્ટન્સ થાય છે. આ પાડ રોડ કહેવામાં આવે છે આને. અને હવે વધારે વાર નહીં કરીએ, હું જેના માટે ખાસ આવ્યો હતો ને એનું વરાડિયું જે છે સ્પેશિયલ, એ કઈ રીતે બની રહ્યું છે આપણે એ જોઈએ, એની રેસીપી જાણીએ, અને પછી બાકીની બધી વસ્તુઓ છે આરામથી ટેસ્ટ કરીએ. સૌથી પહેલાં તો આપણે આવી ગયા છીએ દેશી ધમાલના કિચનમાં, અને બની રહ્યું છે વરાડિયું. સો આ વરાડિયાની આ બધી બફાયેલી સામગ્રી બરાબર, આ બધું વેજીટેબલ, આમાં કઈ કઈ વસ્તુની જરૂર? એક તો રીંગણા, ડુંગળી, મરચા, બટેટા. આ બધી વસ્તુને કેટલી વાર માટે બાફવા માટે રાખવું પડે? કલાક, અડધી કલાક જેટલું તમારે બાફવું પડે. અને બધી વસ્તુ પહેલાં ભરી લેવાની મસાલામાં. મસાલા તમે સ્ટફ કરી નાખ્યા છે? ઓકે. હવે શું કરવામાં આવશે? હવે એને ઉતારીને વઘાર કરવામાં આવે. ઓકે. તો આ કયું તેલ નાખ્યું આપણે? આ કપાસિયા તેલ. ઓકે. તો રોશનબેન, આ અંદાજે કેટલા લોકોનું વરાડિયું હશે? અંદાજે 50 માણાનું. 50 લોકોનું વરાડિયું બને. ચાલો, આપણે એક તો કપાસિયા તેલ નાખ્યું. હવે આ રાઈનો વઘાર થશે. આ બધા ખડા મસાલા છે, એમાં તજ, મરચા, બાદિયા, જીરું અને સૂકા મરચા. હવે નાખ્યું આપણે પાલક, આદુ, લસણ. અચ્છા.
આ ડુંગળી અને આ ડુંગળીની પેસ્ટ. આ પ્યાસ ડુંગળી હા ડુંગળી હળદર. નોર્મલી વરાડિયામાં કયું મરચું વાપરવામાં આવતું એમ? રેશમ પટ્ટો કે રામદેવ? અલા રેશમ પટ્ટો હોય કે કાશ્મીરી હોય? રેશમ પટ્ટો. હવે એમાં નમક, ગરમ મસાલા, વરાળીઓ હવે ધીમે ધીમે અરોમાં પકડતું જાય છે, કલરની સાથે સાથે સુગંધ પણ. અને હવે ટમેટાની પ્યુરી. ધાણા ભાજી, કોથમીર. અને હવે આ બધું વેજીટેબલ છે, સ્ટફ્ડ વેજીટેબલ છે, એની અંદર વઘારમાં એડ કરવામાં આવે છે. વાહ! એક તો વઘારનો મસાલો હતો એ, અને એના સ્ટફિંગની અંદર જે મસાલો છે એ બેય જે જ્યારે કમ્બાઈન થાય છે ત્યારે એની અરોમા આખી અલગ જ આવે છે. અત્યારના જે હવે જે સુગંધ છૂટી છે એ થોડી વધારે એનહાન્સ થઈને આવી છે. અને હવે આને કેટલી વાર સુધી ગરમ થવા દેવું પડશે? 5 મિનિટ. તો આ ઓલમોસ્ટ હવે બની ગયું છે વરાળિયું. સો આપણે મળીએ એમના ઓનર ઉત્તમભાઈ અને મનોજભાઈ આપણી સાથે. દેશી ધમાલની શરૂઆત ક્યારથી થઈ? આપણે 2016માં શરૂઆત કરેલી છે. પહેલાં તો આપણે કાઠિયાવાડી રેસ્ટોરન્ટ જ હલાવતા, 7 વર્ષથી જ હલાવ્યું છે. પછી હવે આ ગ્રાહકોનું નાના બધાનું ટૂંકમાં ઈચ્છા એવી હતી કે ભાઈ હવે આ બધું ટૂંકમાં અમારે પંજાબી, સાઉથ ઇન્ડિયન, પીઝા એવું કંઈક સાથે સાથે આપો. સાથે સાથે આપો. હા, એટલે આ રક્ષાબંધન ઉપરથી આપણે સ્ટાર્ટ કરેલું 58+ વેરાયટી. 301માં 301 રૂપિયામાં 58+. શરૂઆત ટાઈમિંગ્સ કયા કયા છે? કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી? આપણું સાંજે 7 વાગે ચાલુ થઈ જાય અને રાતના 10:30 સુધી. રાત્રે 10:30. વરાળિયું જે છે એ કયા દિવસથી શરૂ કરવામાં આવે છે? વરાળિયું આપણું આમ 365 દિવસ હોય, શું કાયમ માટે હોય. વરાળિયું આપણું ફેમસ છે. યુટ્યુબમાં પણ તમે સર્ચ કરીને જોઈ શકો છો. ખાલી વરાળિયું હોય તો એના કેટલા પાર્સલ? ટૂંકમાં પર કેજી 300 રૂપિયા. પર કેજી 300 રૂપિયા. મનોજભાઈ, વધારે કઈ ટાઈપના લોકો પસંદ કરે? બચ્ચા વરાળી વધારે પસંદ કરે છે કે ખાસ કરીને? એટલે આ મલ્ટી કર્યા પછી તો શું છે કે નાના છોકરાથી માંડી અને 95 વર્ષ સુધીના હવે એક્સેપ્ટ બધું કરે છે, કારણ કે બધાના માટે બધી વસ્તુ મળી રહી છે. પેલા કાઠિયાવાડી હતું એટલે ચિલ્ડ્રન લોકોને કે લેડીઝને થોડું કોડ પડતું, હવે જનરલ બધું ટૂંકમાં અવેલેબલ થઈ ગયું છે. બોસ, આ બધી વસ્તુ તમે જોવો છો ને, તમને ખબર જ છે કે આ બધી વસ્તુ હું ખાઈ શકવાનો નથી, પણ અહીંયા કોઈ કદાચ એવું આવી ગયું કુંભકર્ણ જેવું, તો એને આ વસ્તુ ઓછી ન પડવી જોઈએ. એટલા માટે એ 58+ વસ્તુઓ આ એક પ્લેટની અંદર છે. એકચ્યુઅલી તમને 1 by 1 ઇન્ટ્રોડ્યુસ કરી દઉં. આ છે વેલકમ ડ્રિંક, એમાં 2 ઓપ્શન્સ છે. સૂપની સાથે એ પણ 2 ઓપ્શન્સ મળે છે. સાથે સ્ટાર્ટર, આ છે ફિંગર ચિપ્સ, પાણીપુરી લેડીઝની ફેવરિટ, જો કે જેન્ટ્સ પણ એટલી જ લાઇક કરતા હોય છે. આ છે પિઝા, સાઉથ ઇન્ડિયન ક્યુઝિન, જેમાં મૈસૂરી અને સાદા ઢોસા, મસાલા ઢોસા. આ છે સેલેડ્સ, આ છે ફ્રાઈમ્સ, પાપડ, ડ્રાય સ્નેક્સ, અને મુખવાસ તો હોય જ ભાઈ.
બટ આ ગ્રીન ચીલી, જ્યારે પણ ગ્રીન ચીલી જુઓ મને યાદ જરૂર કરજો. અને આ છે સંભારો, ઓનિયન ચાઇનીઝ ક્યુઝિન, જેમાં ચાઇનીઝ ભેળથી લઈ હક્કા નૂડલ્સ, ડ્રેગન પોટેટો, પાસ્તા જો કે ઇટાલિયનમાં આવી જાય પણ આ ચાઇનીઝ ટેસ્ટ ઉપર લાગે છે, અને મંચુરિયન. આ છે ગાર્લિક બ્રેડ, ચાટ, ડ્રેગન પોટેટો, પંજાબી ક્યુઝિન, 2 સબ્જી છે, દાલ છે, રાઈસ છે, અને એની સાથે કુલચા પણ છે, નાન પણ છે, અને રોટી પણ છે. સો ભાઈ, હવે આ બધી તમે તામઝામ જોઈને એ બધી લેડીઝ અને બચ્ચા પાર્ટીને સાચવવા માટે છે. એકચ્યુઅલી તમારા ને મારા જવા માટે તો મેઇન વસ્તુ અહીંયા છે. યસ, આપણું કાઠિયાવાડી ધમાલ રોટલો, એની સાથે આ વરાળિયું, આજે લાલ મરચું તમે જોઈ રહ્યા છો એકદમ એટીટ્યૂડ સાથે રીંગણાની બાજુમાં ગોઠવાઈ ગયું છે. આ છે અહીંની 301 રૂપિયામાં અનલિમિટેડ ધમાલ. 2 જાતના શાક છે, કઢી, ખીચડી, દાળ, રાઈસ, પરોઠા, રોટલા, છાશ, કટલેસ, અને આ બધું. આ તો ખાલી એક નાનકડી એવી ડિશની અંદર તમને 2 જાતના શાક મળે છે. બાકી તમે વિચાર કરો પંજાબી, ચાઇનીઝ એન્ડ સાઉથ ઇન્ડિયન, બાકી બધી વસ્તુ યુ કેન હેવ ઇટ ઇન 301, અને બચ્ચા પાર્ટી 180માં જમી શકે છે. મને ખાતરી છે 100% આખો સીન જોયા પછી તમે લોકો નીચે કમેન્ટ સેક્શનમાં સીધા ટાઈપ કરવાનું ચાલુ કરી દીધું હશે કે સમીરભાઈ અનાજનો બગાડ ના કરો. મારા વાલા, સૌથી પહેલાં ખાવાનું શરૂ કરો ને એ પહેલાં કહી દઉં કે મારી સાથે જે ટીમ આવેલી છે એ ટેસ્ટ કરવાની છે, જમવાની છે, અને જે વધશે ને એ અહીંથી પાર્સલ થઈ જશે અને પછી સીધું ત્યાં જતું રહેશે જે નીડી પીપલ છે ત્યાં. પણ એક વસ્તુ છે કે મારી કેપેસિટી છે એટલું હું એક સાઈડમાં બીજી પ્લેટમાં રહીશ, જેથી કરી મારા ટીમમેટ્સને પણ મારું હેઠું ન ખાવું પડે. એકચ્યુઅલી આ એક સીનમાં કે થંબનેલમાં તમને એક સાથે કેટલી વેરાયટીઝ તમે અહીં આવીને જમી શકો છો 301 રૂપિયામાં. એ વસ્તુ દેખાડવા માટે આ ટેબલ તમારા માટે આ રીતે ભરચક રાખ્યું છે. એની એકચ્યુઅલ સિસ્ટમ બુફેની છે. બફેમાં તમે અહીંથી સ્ટાર્ટ જ આપણે સૂપથી કરશું કે વેલકમ ડ્રિંકથી કરશું, અને બેક ટુ બેક બધી વસ્તુ જે આપણે નોર્મલી કંઈ જમવા ગયા હોય રિસેપ્શનની અંદર કોઈ લગ્નમાં, ત્યારે આપણે કેમ કરતા હોય કે જે વસ્તુ ભાવે એ કાઉન્ટર ઉપર ઊભા રહીને આપણે એ વસ્તુ ટેસ્ટ કરી લઈએ. વધારે ભાવે તો ત્યાંથી કહીએ. આખી થાળી આપણે ભરતા નથી હોતા મોટા ભાગે. જે લોકો સમજે છે કે ભાઈ વસ્તુનો બગાડ ન થાય, તો એ રીતે બેક ટુ બેક અહીંથી આ રીતે જમીને જાય છે. એ જ રીતે અહીંયા તમને આ એક જસ્ટ એક 301માં તમે કેટલું ક્યુઝિન મેળવો છો 58+, એ તમને દેખાડવા માટે મારે જે જોઈએ છે એ આ પ્લેટમાં હવે આવી જશે. સૌથી પહેલાં તો હું જેનાથી ફેસિનેટ થઈને આવ્યો હતો, અને આ વખતે શિયાળામાં હું જેની રાહ જોઈને બેઠો હતો, એ વરાળિયું એ આપણે લઈશું. એની સાથે રોટલી લઈશું, બાજરાનો રોટલો જે છે એ હાફ લઈશું, મંચુરિયન સૂપ લઈશું, પાણીપુરી લઈશું. બસ આટલી વસ્તુ આજે મારા પ્લેટમાં રહેશે, અને સાઉથ ઇન્ડિયન એક બાઇટ. આ વસ્તુને બાજરાના રોટલા સાથે ખાવી એ વધારે બેટર છે. બાજરાનો રોટલો અને વરાળિયું. વેલકમ વિન્ટર. દેશી રીંગણા છે. દેશી રીંગણાની વાત જ અલગ હોય. એમાં જ્યારે એ વરાળિયાની જે સ્મોકી ફ્લેવર છે ને એ રીંગણાના પલ્પની અંદર પેનિટ્રેટ થઈ ગઈ છે. એનો જે ટેસ્ટ છે, એની જે તીખાશ છે, મસાલાની તીખાશ છે, એ રીંગણાના પલ્પની સાથે ભળી ગઈ છે. બાકી ઘણી વખત એવું થતું કે રીંગણું તમે આખું ખાઓ તો તમને પેલું લાગે, એમ મોડું લાગે. મને મજા આવી એકચ્યુઅલી. વરાળીઓ ખાવાની એક સાચી મજા આ છે. ભરેલું મરચું હાથમાં લ્યો, એકદમ તેલથી તરબોળ હોય, તેલ થોડું નિતારી લો, અંદર એનો વઘાર હોય, માથે કોરિએન્ડર ચોટી હોય,
હા. તો ભાઈ બકાયદા મારા વિન્ટરની શરૂઆત તો થઈ ગઈ, મજા આવી ગઈ આ વરાળીઓ ખાઈને. આગળ ઘણી બધી ડિશિસ છે આમાં. હવે હું ને મારી ટીમ બેસીને આરામથી ખાશું અને પછી વ્લોગિંગના બીજા જે તે 2-3 દિવસના અનુભવો છે એના ગપ્પા મારશું. હવે નવો અમારો પર્સનલ ટાઈમ શરૂ થવા જઈ રહ્યો છે. ફિલહાલ તો તમે અહીંયા આવીને વરાળિયા પાર્ટી કરવા માગતા હો અને આ વિન્ટરને કિક સ્ટાર્ટ કરવા માગતા હો તો લોકેશન અને ટાઈમિંગ્સ બધું ડિસ્ક્રિપ્શનમાં પાછું રિપીટ કરી દઈશું. બાજુમાં પાર્ટી પ્લોટ પણ છે, એટલે 50-100-150 ભાઈબંધો સાથે ભેગા કરવા માગતા હો તો પણ થઈ જાય છે ત્યાં. ફિલહાલ મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત. સ્ટે બ્લેસ્ડ એન્ડ વન્સ અગેન હેપી વિન્ટર. મજા આવી એટલીસ્ટ મને. હવે હું મારી બીજી 1-2 વસ્તુ ખાઉં છું, પણ હવે બધી વસ્તુ તમને કેમેરાની અંદર ડિસ્ક્રાઇબ નહીં કરી શકું, એટલે વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરું છું. કારણ કે મારો ટાર્ગેટ આજનું વરાળિયું હતું, વરાળિયું બનતું જવું હતું અને વરાળિયું ખાવું હતું. એટલે મારું ઓવરઓલ આજનું ભાણું પૂરું થયું. હવે હું મારી ટીમની સાથે બેસીને આરામથી ગપ્પા મારતો જમીશ. તમને આ વિડીયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. અહીંના ટાઈમિંગ્સ, અહીંનું લોકેશન, આ બધી વસ્તુ તમને ઓલરેડી કહી દેવામાં આવી છે, પણ સાથે નીચે ડિસ્ક્રિપ્શન નોટની અંદર પણ આવી જશે. તમે તમારા મિત્રોની સાથે અહીંયા આવીને પાર્ટી કરવા માગતા હો, વરાળિયા પાર્ટી કરવા માગતા હો, તો અહીંયા એ લોકો પાસે પાર્ટી પ્લોટ પણ છે. લેટ્સ સી તમે કેવા ટાઈમે અહીંયા આવીને પાર્ટી કરવા માગો છો. ફિલહાલ મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. સ્ટે બ્લેસ્ડ. વન્સ અગેન હેપી વિન્ટર.